મિત્રો, ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે જે લેફ્ટ રોટલી વધેલી હોય છે, એટલે કે સવારની રોટલી આપણી બપોરની જમવાની વધી હોય છે, તેમાંથી આપણે આજે હેલ્ધી વેજ રેપ બનાવતા શીખડાવવાના છે। તેના માટે અહીંયા મેં સવારની 3-4 રોટલી છે, ઘઉંના લોટની છે તે લીધેલી છે। આના બદલે તમે મેંદાની રોટલી પણ લઈ શકો છો। એની સાથે મેં અહીંયા મીઠું, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને કોથમરી, અને આપણે અહીંયા વેજીટેબલ્સમાં પનીર ખમણીને લીધેલું છે, ટમેટાં, કેપ્સિકમ અને ચીઝ છે। અને તમારી પાસે અહીંયા જો મકાઈના દાણા હોય તો તમે મકાઈના દાણા પણ એડ કરી શકો છો। તમારી પાસે જે વેજીટેબલ્સ હોય અને છોકરાઓને જે ભાવતું હોય તે કરી અને તરત ગરમા ગરમ નાસ્તો છોકરાઓને સર્વ કરી શકો છો। આપણે હવે એક મિક્સિંગ બાઉલ લઈએ છીએ, તેમાં આપણે ટમેટાં છે તે, કેપ્સિકમ આ બધું મેં ઝીણું કટ કરીને લીધેલું છે, અને પનીરને ખમણીને લીધેલું છે। આ હોમમેડ પનીર છે। હવે આમાં તમે ઓરેગાનો છે તે એડ કરું છું, ચીલી ફ્લેક્સ, કોથમરી, અને આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। આમાં આપણે સોસ નાખીએ છીએ બીજા, એમાં પણ થોડું મીઠું હોય છે, એટલે તમે તે પ્રમાણે એડ કરજો। આમાં આપણે તંદૂરી મેયોનીઝ છે તે હું 1 ટેબલસ્પૂન જેટલો એડ કરું છું, અને 1 ટેબલસ્પૂન જેટલું બટર એડ કરું છું। આપણે આને સરસ રીતે મિક્સ કરી દેશું। તમે અહીંયા મરી પાવડર નાખવા ઈચ્છતા હોય તો તમે નાખી શકો છો, પણ હું અહીંયા બાળકો માટે બનાવું છું એટલે મેં મરી પાવડર વધારે એડ કરેલો નથી, કારણ કે હજી આપણે રોટલી ઉપર જ્યારે રેપ કરશું ત્યારે બીજા સોસ બધા લગાડશું એટલે થોડુંક સ્પાઇસી જ થાય છે। આપણું આ સ્ટફિંગ છે તે રેડી થઈ ગયું છે। હવે આપણે એક રોટલી લેશું, એને આપણે પહેલાં તો આવી રીતના તમે ફોલ્ડ કરી લેજો, જો તમને નિશાનનો એડજસ્ટ ન થાય તો। આપણે આને 4 પાર્ટ પાડવાના છે, એટલે આપણે આવી રીતના હળવે હાથે કરવાની છે। પછી આપણે એને અહીંયાથી વચ્ચેથી મિડલમાંથી કટ કરી લઈએ છીએ। તમે જોઈ શકો છો આવી રીતના રોટલીને કટ કરવાની હોય છે। હવે આપણે ચારે સાઈડ સ્ટફિંગ અને સોસ લગાડીશું। હવે આપણે અહીંયા એક બાજુ છે, અત્યારે મેં અહીંયા તંદૂરી મેયોનીઝ છે તે લગાડેલું છે, તંદૂરી મેયોનીઝ લગાડેલું છે। તમે સાદું વ્હાઈટ મેયોનીઝ પણ લગાડી શકો છો, અને તેમાં સોસ મિક્સ કરી દેવાનો, બાળકો માટે કરતા હોય તો તમે એમ પણ કરી શકો છો। પછી અહીંયા આપણે સ્ટફિંગ આપણે જે કરેલું છે પનીર, કેપ્સિકમ અને ટોમેટાનું, તે આપણે અહીંયા મૂકીશું। આપણે અહીંયા પીઝા સોસ છે તે મૂકીએ છીએ, અને આપણે અહીંયા મોઝરેલા ચીઝ છે તે હું મૂકું છું। તમારી પાસે મોઝરેલા ચીઝ ન હોય તો જે ચીઝ ક્યુબ આવે છે તેને તમે ખમણીને એડ કરી શકો છો, અથવા તો તમારી પાસે ચીઝની સીટ હોય તો તમે તે પણ મૂકી શકો છો। હવે આપણે આને આવી રીતના રેપ કરીશું, હળવા હાથે કરવાનું। આપણે આને આવી રીતના ફોલ્ડ કરવાનું છે। તમે જોઈ શકો છો હળવા હાથે તમે જોઈ શકો છો આપણું આ પીઝા સ્ટાઇલ જ રેપ લાગે છે। હવે આપણે આને આપણે અહીંયા ગ્રીલ મશીન લીધેલું છે, જે ટોસ્ટરનું આવે છે તે જ લઉં છું। તે આપણે બટર લગાડીશું, અને આપણે આ જે રેપ રેડી કર્યું છે તે આપણે આને અહીંયા રાખીશું, અને ફરીથી તેની ઉપર આપણે બટર લગાડીશું, અને આપણે આને લાઇટ થાય અથવા તો 2 મિનિટ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું। અથવા જો તમારી પાસે ગ્રીલર ન હોય, ટોસ્ટર ન હોય, ગ્રીલ ટોસ્ટર, તો તમે એને ગેસ ઉપર, પેન ઉપર પણ કરી શકો છો। તમે જોઈ શકો છો આપણું આ છે રેપ સરસ રીતે ગ્રીલ થઈ ગયું છે। હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું। આપણું હેલ્ધી રેપ, આપણું હેલ્ધી વેજ રેપ રેડી થઈ ગયું છે। એને મેં અહીંયા સોસ સાથે સર્વ કર્યું છે।
તમને મારો વિડીયો કેવો લાગ્યો તો જરૂરથી મને કમેન્ટ કરી જણાવશો. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.